વલસાડામાં ખેડૂત સમાજ દ્વારા કેન્દ્ર સરકાર દ્વારા લાવવામાં આવેલા કૃષિ અધિવેકના કાયદાના વિરોધમાં રેલી કાઢી મામલતદારને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું। કેન્દ્ર સરકાર દ્વારા લાવવામાં આવેલા કૃષિ બિલના કાયદાનો દેશભરમાં વિરોધ કરવામાં આવી રહ્યો છે। ગુજરાતમાં પણ ખેડૂત સમાજ દ્વારા કાયદાને કાળો કાયદો ગણાવી તેનો વિરોધ કરવામાં આવી રહ્યો છે। આ કાયદાના વિરોધમાં સુરત જિલ્લા પલસાણા ખાતે મોટી સંખ્યામાં ખેડૂત સમાજના અગ્રણીઓએ ભેગા થઈ એક રેલી કાઢી કાયદાના વિરોધમાં મામલતદારને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું। 2000 ખેડૂતોને શું નુકસાન છે અને આજે શાના માટે આપણે આવેદનપત્ર આપ્યું છે? કેન્દ્ર સરકારે જે કાયદો અત્યારે ખેડૂતો માટે બનાવ્યો એ અમને એવું લાગતું છે કે થોડું લાંબા ગાળે નુકસાન થાય એવું છે। દાખલા તરીકે MSPનો લોકોએ કોઈ ઉલ્લેખ કર્યો નથી। તમે જ્યારે કોઈ કાયદો બનાવો તો મિનિમમ સપોર્ટિંગ પ્રાઇસનો ઉલ્લેખ કરવો જરૂરી છે, જેથી ભવિષ્યમાં ખેડૂત એના પર આધાર રાખીને કોઈ કેસ લડવો હોય તો લડી શકે। બીજી વસ્તુ કે દાખલા તરીકે કોર્પોરેટ્સને લોકો ઇન્ટ્રોડ્યુસ કરવાની વાત કરે છે, કોર્પોરેટ્સ આવ્યા પછી દાખલા તરીકે એ લોકો ખેડૂતોની કોઈ પ્રોડક્ટમાં વાંધો કાઢીને કા ઓછી કિંમતે લેવાની વાત કરે તો એની સામે લડવા માટે આપણી પાસે કોર્ટનું પ્રાવધાન હતું, જે લોકોએ કેન્સલ કરીને ડેપ્યુટી કલેક્ટરને કલેક્ટરને આપવાની વાત કરી છે। અમને એવું પોતે લાગે છે ખેડૂત તરીકે કે એ લોકો ન્યુટ્રલ નહીં રહી શકે, જ્યારે કોર્પોરેટ્સનું પ્રેશર આવશે ત્યારે એ લોકો કલેપ્સ થઈ જશે એવું અમને પર્સનલી લાગે છે।